એનાથી મારું આ સુખ દેહ જોવાનું નહીં. હું વીંઝણો કરત પણ હવે નથી. એટલે તમારા ભાઈ મારા ભાઈ અમને શરમ આવે, લાજ કાઢવી પડે સાહેબને. એટલે હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એક મિનિટ હો પેલા કા. હા, સવારના 6 વાગ્યાની વેરગી. ઘરના કામમાં હાલે. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ. મારા દિવસની શરૂઆત તો 5:30 વાગે થઈ જાય અને 6 વાગ્યાની ઘરના કામમાં વાગી. અત્યારે છે 9 ને 10. હજી મારે પોતા કરવાના બાકી છે અને હાલત તમારી જો કેવી છે. પેલા હું પાણી પી લઉં. રાધેશ્યામ, રાધેશ્યામ. 5:30-6 વાગે ઉઠું ને તોય 9 થઈ જાય. કાલે કપડાં નહોતા ધોયા, પછી દાંત દુખતો હતો, પછી કાલે પોતા નહોતા કર્યા. જે છે એ સાચું જ કહું, ખોટું નહીં કહું. કેમ કે કાલે એવી હાલત હતી ને મારી કે આ દાંતમાં જ જીવ હતો મારો. એટલે કંઈ કામ કરવાનું મન નહોતું થતું. બપોરે રસોઈમાં એમાં ખીચડી કરીને જ ખાધી હતી, તમે જોયું એમ. તો આજ પછી બધેથી ઝાપટ ઝૂપટ કર્યું, બધેથી હરખું વાયરું ને હવે કચરા પોતા કરવા. તો હાલો પહેલાં પોતા કરી લઉં. કચરા તો બધેથી કાઢી લીધા છે. બેડાઈ જો મારા ઉટકાઈને પાણી આરે ઉટકાઈ ગયા છે. એક કાતરે બેડું ઉટકાઈ જ જાય તો ત્રાંબાનું બેડું સારું રહે, નકર કાળું કાળું મસ્ત થઈ જાય. એટલે એ કામ એક એક્સ્ટ્રા વધી જાય. હવે બસ પોતા કરવાના છે ને પછી નિરાતે આરામથી બેહું અને તમારી હારે વાત કરું. તો પહેલાં ફટાફટ પોતા કરવા, પછી મળીએ. હાલો, જો હું વાસી કામ કરીને નવરી થઈને બધાય કામ કરીને કે હવે બસ ઇન્ડોરે થોડીક વાર બેહું, પંખાની ઠંડી ઠંડી હવા ખાઉં. તો આ જીવબી વાળાને છે ને પેટમાં દુખાવો થયો. એનાથી મારું આ સુખ દેહ જોવાનું નહીં. લાઇટ વહી ગઈ. અમારે લાઇટ ને પાણીની એટલી તકલીફ છે ને અમારા ગામમાં કે પૂછો જ માં. બધી રીતે અમારું ગામ આગળ છે અને સારું છે, કપડાની ખરીદીમાં, મસાલામાં, બધાયમાં. પણ આ બે જ તકલીફ છે અમારા ગામમાં, લાઇટ ને પાણી. એમાં ઉનાળામાં તો આ લોકોને હું આ ઝટકા લાગે ને એ ખબર નથી પડતી. મને ક્યાંય છે ને આનો સાહેબ હાથમાં નથી આવતો, નહીંતર તો એવું પાથીએ રેડ દઉં. જરાક તો માણાની રીત રાખતા હોય તો ઇન્વર્ટર હોય, જેને પેલા શું કહેવાય જનરેટર હોય એને તો વાંધો નહીં. અમાર જેવા એક તો સવારના 6 વાગ્યાના કામ કરતી હોય ગૃહિણી માન અત્યારે નવરી થઈ હોય કે ઘડીક વાર પોરો ખાય, પંખાની હવા ખાઈ લે, પછી તો બપોરનો ટાઈમ થઈ જાય આગળ રસોઈનો, તો સીધી રસોઈ જ કરવાની છે. તો લાઇટ વહી ગઈ, કરો મજા. ચા આવું છે આપણા નસીબમાં તો ક્યાં સુખ છે કે શાંતિ છે. મારા જેવું તો દુઃખી કોઈ નથી ભાઈ. હાલો, ઘડીક વાર છે ને ઇન્ડોરે હિંચકા ખાઈ લે, થોડો ઘણો પવન આવે તો કંઈક તાજા માજા થાય ઓલી વાર્તાની. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હવે થોડીક વાર હું હિંચકા ખાઈ લઉં અને મને કમેન્ટમાં કહેજો કે કોને કોને છે ને ઇન્ડોરો ગમે મારી જેમ. મને તો બહુ ગમે. સાહેબ સિવાય. હા, અમારા સાહેબને છે ને બેહે ને તો ફેર ચડે ઇન્ડોરે, એટલે એ ન બેહે. અને એને ક્યારેક બેહવાનું મન થાય ને તો ઇન્ડોરો હાલે નહીં. ઇન્ડોરો ઊભો હોય એટલે એવું લાગે ટેબલ ઉપર બેઠા હોય ને એવું. એ બેઠા હોય ને તો હું બહુ ઓછી જ બેહું. કેમ કે મને ઇન્ડોરો બંધ હોય ને તો મને ન ગમે. ઇન્ડોરો હાલવો જોઈએ મને, એટલે ઇન્ડોરો બહુ જ ગમે. ન હાલે તો શું થાય? ન હાલે તો શું થાય?
અહક થાય. ડોક્ટરને એક દી અહક કહેવા તો અત્યારે થાય હો. ડોક્ટરને બતાવવા જાય ને તે ડોક્ટર પૂછે ને કે શું થાય અહક થાય ઓલો ઈ આખે એની dictionary વીખી નાખે. અહકની કે આ દવા તો મને ક્યાંય ભણાવ્યું જ નથી. આ વાળી કઈ બીમારી છે કા? તો અહક થાય ઘણાયને ન સમજે. આપણી કાઠિયાવાડી ભાષા જ એવી છે. અમુક શબ્દો એવા છે ને કે એના એક શબ્દના 2-3 અર્થ થતા હોય. સમજાય ને સમજાય. આપણી સાઈડ ના હોય ને સમજાય. આપણે ઓલી સાઈડ જાય ને એને કહે ને કે અહક થાય એટલે ટેન્શનમાં આવી જાય. મારે કેવો મોટો થાય તો હાલો હવે લાઈટ નથી એટલે ઘડીક વાર ઊન સાહેબ બે અહીં બેહીએ. હું ઇન્ડોર હલાવીશ ને આમ હાલશે ને તો હવા આવશે. સાહેબને ગરમી નહીં થાય. વીંજણો મારા પાસે વીંજણો તો છે ને નહીં તારા વીંજણે હવા છાપું છે હો છાપું હવા નાખવું હોય તો છાપું છે આપણી પાસે છાપું નહીં ઓલું વીંજણો હોય ને તો પેલા ન ઓલી દાસી આમ હવા નાખતી એમ. હમ તો હું વીંજણો કરત પણ હવે નથી એટલે તમારા ભાઈ મારા ભાઈ ફ્રેન્ડ ટાઈમ થયો છે 11:10 નો. લાઈટ આવી ગઈ છે. દાળ ભાત મૂકી દીધા છે બનવા અને શાકભાજી સુધારી લીધું છે. તો ગવાર બટેટાનું શાક બનાવવું છે અને ટીંડોરા મરચાંનો સંભારો બનાવવો છે. તો પહેલાં છે ને આ સવારના જે વાસણ છે ને એ ચડાવી દઉં ત્યાં સુધીમાં દાળ ભાત થઈ જાય ને પછી શાક સંભારા કરીશ. આજ જો મસાલદારની ઉટકવામાં કાઢી હતી તો બધાય મસાલા છે ને વાટકામ ભરીને રાખ્યા. તો હાલો પહેલાં બધું કામ કરી લઉં, રસોઈ કરી લઉં, પછી 12:10 મારે ધારાને તેડવા જવાની છે. તો હાલો જલ્દી બધાય કામ કરી લઉં પછી મળીએ. હાલો તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. દાળ ભાત શાક સંભારો બધું બની ગયું. રસોડું ક્લીન કરી નાખ્યું છે. તો હવે હું જાઉં ધારાને તેડવા અને ટાઈમ થયો છે 12:05 તો હાલો હવે હું નીકળું ધારાને તેડી આવું. અને 1 કલાકમાં રસોઈ બનાવી લીધી, રસોડું ક્લીન કરી લીધું, બધું કામ થઈ ગયું. હવે ધારાને તેડી આવું પછી આવીને મળીએ. તો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો 1:45 વાગ્યા તો આવી જાવ બધાય જમવા. ધારા બેહી ગઈ જમવા. બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બાએ કેરીનું કામ ઉપાડ્યું. એ કે આપણાથી ખવાય ને એવી વસ્તુ આપણે ખાઈએ પછી બીજી વાત કા પાછા દાંત કાઢે. અને સાહેબાએ ખાવામાં મશગુલ છે ને આજનું મેનુ તો તમને ખબર છે શું છે. ગવાર બટેટાનું શાક, લોટવાળો ટીંડોરાનો સંભારો, દાળ ભાત, રોટલી ને આ લસણવાળી ચટણી ને ઠંડી છાશ. આજથી અમારે સાહેબે છે ને કેરી ખાવાનું બંધ કર્યું. હવે આવતા વર્ષે ખાહે બરાબર ને. એટલે કેરીનો રસ નથી થયો એટલે કેરીની ચીરું છે. કેમ કે હું બા હવે ખાવું. હવે સાહેબ છે ને કેરી ખાઈ ધરાણા એટલે હવે નહીં ખાય. તો હાલો જમી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ તો અત્યારે બપોરના 3:30 વાગ્યા છે. હું તૈયાર છું, સાહેબ તૈયાર છે. હાલો તો મારે જવું છે માંગરોળ મારા દાંત બતાવવા માટે. કેમ કે દાંતમાં કાલનો એવો અસહ્ય દુખાવો થાય કે એની કોઈ લિમિટ જ નથી. 3 એકારે દાંત છે જે સડી ગઈ છે. તો ત્યાં બતાવવા જવું છે અને ત્યાંના ડૉક્ટરનું કામ પણ બહુ સારું છે અને ચાર્જ એ રિઝનેબલ છે. તો
તો હાલો જોઈએ હવે કેવું કામ છે ને કેવું ચાર્જ છે. જો આપણા બજેટમાં આવી છે તો દાંતનું કામ કરાવે પૂછી લઈને જ આવવું. તો ગુથ્થી દઈને આવશું. નહીતર કાલે ગયા તા એ પાછા બતાવી અને 500 રૂપિયાનો ભાવ ભરી ને આવતા રહેવું. તો હાલો મળ્યા. હાલો બા તો જઈએ. હો જય શ્રી કૃષ્ણ. સાહેબને તો જો તડકો લાગે. વારે વાહ. ટોપી દઉં? નહીં ટોપી ઉડી જાય. ટોપી ઉડી જાય બોલો. હાલો તો હવે ત્યાં જઈને મળ્યા. શું કે ઓય પપ્પા હા શું કયો બોલો. હે કેમ અમને શરમ આવે? લાજ કાઢવી પડે સાહેબને એટલે. વાગ્યા છે 9:45 ને 5 ને અમે માંગરોળથી આવી ગયા હતા 6 વાગ્યા ને હાવ બોલતી બંધ છે એકદમ દુખાવો થાય ને વિડીયોનો એન્ડ પણ હું જ કરી નાખું આજે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને મસ્ત મજાનો એક કમેન્ટ કરીને જાઓ. ને ખરેખર તું બોલતી ન હોય તો મજા ન આવે, કાંઈ વાંધો નહીં, કાલે વાત બોલમાં બસ.